હેલો માય ડિયર સ્ટુડન્ટ્સ, વેલકમ ટુ માય ક્લાસ. હું છું ફૈઝલ સર, યોર મેથ્સ ટીચર. ડિયર સ્ટુડન્ટ્સ, આજે આપણે ભણવાના છીએ ચેપ્ટર નંબર 1, વાસ્તવિક સંખ્યાઓ, સ્વાધ્યાય 1.2, જેનો ક્વેશ્ચન નંબર 2 છે, જેની સૂચના છે નીચે આપેલ પૂર્ણાંકોની જોડીના ગુસાઅ અને લસાઅ શોધો, અને ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે તેમ ચકાસો. ઓકે, તો ડિયર સ્ટુડન્ટ્સ, અહીં જે છે આપણે આ સૂચના પ્રમાણે જોડશું. આપણે 26 અને 91 સૌથી પહેલાં શું કરશું, આપણે એના ગુસાઅ શોધવાના છે અને લસાઅ શોધવાના છે. તો અગાઉના ક્વેશ્ચનની અંદર, ક્વેશ્ચન નંબર 1માં આપણે ગુસાઅ શોધતા શીખી ગયા છીએ. ઓકે, આપણે અવયવ પાડતા શીખી ગયા છીએ. તો અહીં જે છે, સૌથી પહેલાં શું કરશું, આપણે અવયવ પાડશું બંનેના. કોના કોના? તો 26ના અને 91ના. ઓકે, તો આ બંને સંખ્યાઓ જે છે, સૌથી પહેલાં આપણે એના અવયવ પાડશું. 26ના અવયવ પાડીએ, સૌથી પહેલાં એકમનો 6 છે એટલે 2થી ભાગ પડશે. 2 એકા 2, 2 તેરી 6, અને 13 જે છે તે પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે એનો ભાગ ચાલશે 13 એકા 13. એવી રીતે 91ની વાત કરીએ આપણે, 91 જે છે, સૌથી પહેલાં એકમનો 1 છે એટલે 2 વડે તો વિભાજ્ય છે નહીં. પછી 3 માટે વાત કરીએ તો સરવાળો કરીએ, 9 ને 1 10, તો 3 વડે પણ વિભાજ્ય નથી, 3ના ઘડિયામાં નથી આવતું એટલા માટે. પછી 5 વડે પણ વિભાજ્ય નથી, કારણ કે એકમનો 0 અથવા 5 જોઈએ. એટલે હવે આપણે ટ્રાય કરશું 7 વડે. તો થશે અહીં 7 માટે 9 જોઈએ, 7 એકા 7, 9માંથી 7 જાય તો 2 અને 2 અને 1 થઈ ગયા 21, એટલે 7 તેરી 21, અને 13નો છે વિભાજ્ય અવયવ છે એટલે 13 એકા 13. ડિયર સ્ટુડન્ટ્સ, આ કેવી રીતે અવયવ પાડવાના, જે તમને ખ્યાલ ના હોય તો તમે આગળનો જે ક્વેશ્ચન નંબર 1 છે, જે તમે ઉપર આઈ બટન જે છે અહીં ત્યાંથી તમે જોઈ શકો છો. ઓકે, તો જેથી કરીને તમને વધારે ખ્યાલ આવશે. હવે આગળ જે છે અહીં વાત કરીએ આપણે, 26 અને 91 બંનેના આપણે અવયવ જે છે આપણે પાડી લીધા. હવે શું કરશું, 26ના અવયવ આપણે લખી નાખીએ 2 ગુણ્યા 13, અને આપણે 91ના અવયવ લખી નાખીએ 7 ગુણ્યા 13. ઓકે, હવે આપણે સૌથી પહેલો પ્રશ્ન શું કીધું છે આપણે, કે પૂર્ણાંકો જોડીના ગુસાઅ અને લસાઅ શોધો. તો સૌથી પહેલો તો આપણે શું કરશું, એનો ગુસાઅ અને લસાઅ શોધવાના છે. તો ગુસાઅ માટે શું કરવાનું, તો બહુ લાંબા નિયમમાં જવાની જરૂર નથી, ફક્ત આપણે જોવાનું કે બંનેમાં કોમન શું છે. તો બંનેમાં કોમન અહીંયા છે 13, અહીં પણ છે 13, એટલે કે બંનેમાં કોમન 13 એક જ સંખ્યા છે, એટલા માટે ગુસાઅ થઈ ગયો 13. જે કોમન સંખ્યા આવતી હોય તે લઈ લેવાની અને એને ગુણાકાર કરી નાખવાનો. હવે અહીં જોશું આપણે લસાઅ, લસાઅ માટે શું કરવાનું આપણે, તો લસાઅ માટે જોવાનું છે કે દરેકે દરેક આંકડા લેવાના, પરંતુ એની મહત્તમ ઘાત લેવાની, જે મહત્તમ જેટલી વખત હોય એટલી વખત. હવે જોઈએ અહીં તો 2 છે 7 છે અને બંનેમાં 13 છે, એટલે સૌથી પહેલાં લઈ લઈએ 2, પછી ગુણ્યા લેશું આપણે 7, અને ગુણ્યા હવે અહીં શું કરવાનું આપણે, તો અહીં જોઈએ કે 13 અહીં પણ છે અને અહીં પણ છે, 2 વખત છે, 2માં 13 છે, તો આપણે 2માંથી 1 જ વખત લેવાનું. આપણે અહીં 1 વખત છે અને અહીં પણ 1 જ વખત છે, એટલે મેક્સિમમ ઘાત લેવાની અને 1 જ વખત લેવાનું 2માંથી જે હોય તે. તો અહીંથી લીધું આપણે 1 વખત 13. હવે આપણે બંનેનો ગુણાકાર કરી નાખીએ બધાનો, તો 7 દુ 14 અને ગુણ્યા 13. ઓકે, હવે જે છે 14 અને 13નો ગુણાકાર કરીએ આપણે, તો 14 અને 13નો ગુણાકાર આવે છે 182. ઓકે, તો આપણને ગુસાઅ મળી ગયો 13 અને લસાઅ મળી ગયો 182. હવે શું કરવાનું છે આપણે, તો હવે જોઈએ આપણે કે શોધી લીધું, હવે કરશું આપણે ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો આ બાબતને આપણે ધ્યાનમાં લખવાની છે. તો શું કરશું આપણે, તો કરશું અહીંયા આપણે ગુસાઅ, ઓકે, અને ગુણ્યા લસાઅ, તો જે આપણે અહીં આપેલું છે તે પ્રમાણે જ બરાબર શું થાય છે, તો બંને પૂર્ણાંકોનો ગુણાકાર. આ નિયમ છે ખાસ આપણે આને યાદ રાખવાનો, બંને પૂર્ણાંકોનો ગુણાકાર. આ પ્રકારના દાખલા બોર્ડની એક્ઝામમાં અગત્યના છે. હવે જોઈએ આપણે બંને ગુસાઅ શું છે આપણી પાસે, તો ગુસાઅ છે 13 અને ગુણ્યા લસાઅ શું છે આપણી પાસે 182, અને બંને પૂર્ણાંકોનો ગુણાકાર, તો બંને પૂર્ણાંકો કયા છે, તો 26 અને 91. તો 26 અને 91નો પણ આપણે કરશું ગુણાકાર. ઓકે, સોરી, 26 ગુણ્યા 91. ઓકે, હવે 13 અને 182નો પહેલે ગુણાકાર કરી નાખ્યા આપણે, 182. ઓકે, 182 ગુણ્યા 13. ઓકે, 2 આંકડા છે તો 0 1 2 2 1 8 1 1 1, 3 2 6 3 8 24 ચોગડો, બધી પેઢી 2 3 1 3 ને 2 5. ઓકે, કરી નાખીએ સરવાળો, 6 4 ને 2 6, 8 ને 5 13નો તગડો, વધી પેઢી 1 1 ને 1 2, કેટલો જવાબ આવી ગયો આપણી પાસે, 2366. હવે એવી રીતે આપણે જોઈએ જમણી બાજુ જે છે આપણી પાસે 26 અને 91, એનો પણ આપણે ગુણાકાર કરી જોઈએ. તો 26 ગુણ્યા 91, 2 આંકડા છે તો 0 9 6 54નો ચોગડો, વધી પેઢી 5 9 2 18 ને 5 23. ઓકે, અને 6 એકા 6 અને 2 એકા 2. ઓકે, તો શું થશે અહીં, 6 4 ને 2 6 3 અને 2, તો જોયું અહીં પણ શું આવી ગયું, 23 66. ઓકે, તો બસ હવે અહીં જવાબ આવી ગયો, મતલબ કે આપણે ગુસાઅ ગુણ્યા લસાઅ કર્યું
બરાબર, તો એ જે છે બંને પૂર્ણાંકના ગુણાકાર બરાબર થાય છે. તો હવે જે છે આપણે નીચે શબ્દોમાં લખી નાખવાનું કે આમ સાબિત થાય કે ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. ઓકે બરાબર, ચાલ હવે આપણે વધીએ દાખલા નંબર બે તરફ, જેમાં આપણે શોધવાનું છે 510 અને 92. ઓકે, તો સૌથી પહેલાં જે છે આપણે 510નો આપણે અવયવો પાડી લઈએ, અવિભાજ્ય અવયવો. 510ના આપણે સૌથી પહેલાં એકમનો અંક 0 છે એટલે 2થી ભાગ ચાલશે, 2 2 4, 5માંથી 4 છે તો 1 વધે છે, અહીં થઈ ગયા 11, એટલે શું થઈ જશે અહીંયા 2 5 10. ઓકે, એટલે શું વધ્યું, ફરીથી અહીં આપણે 1 વધે છે અને જે છે 1 ને 0 કેટલા થઈ જશે, 10, એટલે ફરીથી 2 5 10. ઓકે, હવે અહીં જોઈએ આપણે તો એકમનો અંક શું છે, અહીં 5 છે, તો 5 વડે આપણે ભાગ ચલાવીએ, અને બીજું જે છે આપણે 3 વડે પણ ખબર છે, આપણે 3 વડે પણ ભાગ ચાલી શકીએ કેમ, જોઈએ આપણે સરવાળો કરીએ, 5 અને 5 10 ને 2 12. 12 જે છે તે 3ના ઘડિયામાં આવે છે, એનો મતલબ કે 3 વડે વિભાજ્ય છે, તો 3થી ભાગ ચલાવીએ આપણે 3 માટે, શું થશે 25 માટે, 3 8 24, 25માંથી 24 ગયા, 1 વધે છે અને 5 1 ને 5 15, 3 5 15. ડી સ્ટુડન્ટ્સ આ ભાગાકાર કેમ કરું છું, જો તમને ખ્યાલ ના આવે તો અગાઉનો જે વિડીયો છે આપણો આગલો સ્વાધ્યાય જે છે એની અંદર પેલો જે ક્વેશ્ચન નંબર 1 છે તે તમે ચેક કરી શકો છો, એમાં આપણે ડિટેલ્સમાં સમજાવેલું છે, જો એ સમજાઈ જતું હોય તો વેરી ગુડ. ઓકે, હવે જે છે શું કરશું આપણે ફરીથી, હવે 8 ને 5 13, એટલે 3 વડે ભાગ ચાલી શકે નહીં કારણ કે 3ના ઘડિયામાં 13 ના આવે, એટલે હવે આપણે એકમનો 5 છે એટલે 5થી ભાગ ચલાવશું, તો શું આવશે અહીં 5 એકા 5, 3 વધે છે, 3 અને 5, 3 અને 5 થઈ ગયા 35, તો શું થશે 5 7 35. 17 પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે 17થી ભાગ ચાલશે, 17 એકા 17. ઓકે, હવે શું કરશું આપણે અહીંથી, તો હવે આપણે ભાગ ચલાવશું, હવે આપણે અવયવ પાડશું 92ના, 92માં એકમનો 2 છે એટલા માટે 2થી ભાગ ચાલશે, 2કી સંખ્યા છે, 2 4 8, 9માંથી 8 છે તો 1 વધે છે, 12 2 6 12, ફરીથી 2 થી 2 2 4, 2 3 6, હવે 23 પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે 23 એકા 23. હવે જે છે આપણે બંનેના આપણે અવયવો લખી નાખીએ અહીં, 510 એના અવયવ લખી નાખીએ, 2 × 3 × 5 × 17. ઓકે, અને 92ના અવયવ છે 2 × 2 × 23. ઓકે, હવે ડિયર સ્ટુડન્ટ્સ આપણે જોઈએ તો ગુસાઅ શોધવાનો છે આપણે સૂચના પ્રમાણે, તો ગુસાઅ શોધવા માટે શું કરશું આપણે, ખબર છે આપણે આગલા દાખલા શીખી ગયા, આગલા દાખલામાં કે જે મેક્સિમમ જે મહત્તમ સંખ્યા જે કોમન હોય જોવાનું, તો અહીં 2 કોમન છે, 2 છે અને 2 છે, એટલે કે આ જે 1 2ની જોડી જે છે તે કોમન છે, બાકી 3 5 ને 17 છે આમાં કશું છે નહીં, અને આમાં પણ જે છે તે 1માં કોમન છે નહીં, એટલે ગુસાઅ શું મળી ગયો આપણને 2. અને લસાઅ, તો લસાઅ શોધવા માટે શું કરવાનું આપણે જણાવ્યું અને અગાઉ લસાઅ શોધવા, હવે 2ની વાત કરીએ તો 2 અહીં ઉપર જે છે એમાં 2 છે એક જ વખત છે, જ્યારે અહીં 2 કેટલી વખત છે, 2 વખત છે, એટલે જે મહત્તમ વખત હોય તે આપણે ધ્યાનમાં લેવાનું, એટલે 2 અહીં 2 વખત છે એટલે એ જે 2 વખત છે એ આપણે લખવાનું, અહીં આ લખવાની જરૂર નથી, મહત્તમ ઘાત લખવાની. ઓકે, બધા આંકડા લખવાના, 3 3 એક જ વખત છે મેક્સિમમ એટલે 3 લખી નાખ્યું, પછી વાત કરીએ 5, તો 5 એક જ વખત છે એટલે એક વખત લખી નાખવાનું, 17 એક જ વખત છે એટલે લખી નાખવાનું, અને ગુણ્યા 23 એક જ વખત છે એટલે લખી નાખવાનું. ઓકે, હવે શું કરશું આપણે, તો આ બધા સંખ્યાઓનો કરી નાખીએ ગુણાકાર, 2 2 4 13 12 50 60, એટલે આટલા સુધી તો આપણે ગુણાકાર થઈ ગયો, 60 × 17 × 23. ઓકે, હવે જે છે આપણે ગુણાકાર કરી નાખીએ, હવે આપણે ખબર છે આ સંખ્યા તો આપણને ઘડી આવડે છે કે ભાઈ 17 6 17 6 થાય છે 102, અને પાછળ 0 છે એટલે 0 લગાડી દીધું, હવે થઈ ગયા અહીં 23. હવે આ બંનેને આપણે ગુણાકાર કરવાનો રહેશે, જેટલું બને એટલું ગુણાકાર આપણે મોઢે કરવાનો જેથી દાખલો ફટાફટ થઈ શકે. ઓકે, હવે જે છે ગુણાકાર કરીને બતાવું છું, 2 આંકડા છે તો 0 2 0 0, 2 2 4, 2 0 0, 2 1 2, 3 0 0, 3 2 6, 3 0 0, 3 1 3. હવે જે છે કરીએ બંનેનો સરવાળો, થઈ જશે 0 6 4 3 અને 2. ઓકે, તો જે સ્ટુડન્ટ્સ આ જે લસાઅ થયો આપણી પાસે કેટલો થઈ ગયો, 23,460. ઓકે, હવે જે છે સૂચના શું હતી આપણી પાસે, હવે આ જે છે પહેલી વસ્તુ મળી ગઈ ગુસાઅ અને લસાઅ, હવે શું કરવાનું હતું આપણે, તો હવે કરવાનું હતું આપણે ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર આ બંને જે છે એનો ગુણાકાર કરશું, તો શું થશે, તો કે બંને અપૂર્ણાંક, અચ્છા બંને પૂર્ણાંકોનો ગુણાકાર. ઓકે, તો બંને પૂર્ણાંકોના ગુણાકાર બરાબર થાય છે. હવે જે છે આપણે અહીં ગુણાકાર કરી નાખીએ સૌથી પહેલે, તો ગુસાઅ કેટલો છે, તો 2, લસાઅ કેટલો મળ્યો આપણને, 23,460. ઓકે, હવે એનો ગુણાકાર કરશું, અને બંને પૂર્ણાંકો, તો બંને પૂર્ણાંકો કયા કયા હતા, તો બંને પૂર્ણાંકો છે 510 અને 92, તો 510 અને 92 જે છે તેનો પણ આપણે કરી નાખશું અહીં ગુણાકાર.
ઓકે, હવે જે અહીંયા જોઈએ આપણે તો 23,460 ગુણ્યા 2 એટલે ગુણાકાર કરી નાખીએ, 200, 26, 12 બગડો, વધી પડી 1, 2 4 8 ને 1, 9, 2 3 છ અને 2 2 4, ઓકે 46,920 આવી ગયો. હવે અહીં જોઈએ તો આ બાજુ જોઈએ અહીંયા તો શું કરશું, 510 ગુણ્યા 92, તો 510 અને 92ના પણ આપણે ગુણાકાર કરી લઈએ, બે આંકડા છે તો 0 9 0 0, 9 1 9, 9 5 45, 2 0 0 2 1 2 2 5 10 કરી નાખીએ સરવાળો, 0 2 9 5 1 6 4 થઈ ગયું 46,920. તો ડિયર સ્ટુડન્ટ્સ અહીં જોઈએ આપણે તો અહીં પણ છે કે આ બંનેનો ગુણાકાર કર્યો લસાઅ અને ગુસાઅનો, તો બંને પૂર્ણાંકોના બરાબર ગુણાકાર બરાબર થાય છે. ઓકે, તો આ થઈ ગયો આપણો જવાબ નંબર 2. ઓકે, આ પરથી લખી નાખવાનું, આ પરથી ચકાસી શકાય કે સાબિત થાય છે કે ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. ઓકે, હવે જે છે આપણે વધીએ દાખલા નંબર 3 તરફ. દાખલા નંબર 3 જે છે તેમાં આપણે શોધવાનું છે 336 અને 54નો ગુસાઅ શોધશું, બરાબર છે. તો 336 અને 54નો આપણે ગુસાઅ શોધવાનો છે. તો સૌથી પહેલાં શું કરશું આપણે, 336ના આપણે અવયવ લઈ લઈએ. તો 336ના સૌથી પહેલાં એકમનો અંક છે 6, એટલે બેકી સંખ્યા છે, બે વડે ભાગ ચાલશે. 2 1 2, 1 વધે છે 13 થઈ ગયા, 2 6 12, 1 વધે છે 16 થઈ ગયા, 2 8 16. ઓકે, ફરીથી 2થી ભાગ ચલાવશું, 2 8 16, 2 4 8, ફરીથી 2થી ભાગ ચાલશે, 2 4 8, 2 2 4, ફરીથી 2 વડે, 2 2 4, 2 1 2. ઓકે, હવે જે અહીંયા 2 અને 1 3 થઈ ગયા એટલે 3 વડે ભાગ ચાલશે, તો 3, તો 3 7 21, અને પછી 7 અવિભાજ્ય સંખ્યા છે એટલે 7ના અવયવ એમને એમ જ. ઓકે, હવે વાત કરીએ આપણે 54, તો 54 જે છે તેના આપણે અવયવ લઈ લઈએ. એકમનો અંક બેકી છે એટલા માટે શું આવશે, 2, તો 2 2 4, 1 વધે છે થઈ ગયા 14, થઈ ગયા 27. હવે 7 ને 2 9, એટલે 9 જે છે 3ના ઘડિયામાં આવી શકે એટલે 3 વડે ભાગ ચાલે, તો 3 9 27, ફરીથી 3 3 9, 3 1 3. ઓકે, હવે જે છે આપણે બંનેના અવયવ લખી નાખીએ, 336 એના અવયવ શું થાય છે, તો 2 કેટલી વખત છે, 1 2 3 અને 4, એટલે 4 વખત લખી નાખીએ, 2 × 2 × 2 × 2, અને ગુણ્યા શું છે, 3 × 7. ઓકે, હવે જે છે અહીંયા વાત કરીએ આપણે તો 54 જે છે તેના અવયવ લખી નાખીએ આપણે, તો 54ના અવયવ શું થાય છે, તો 2 × 3 કેટલી વખત છે, 3 વખત છે, 2 × 3 × 3 × 3. ઓકે, હવે બંનેમાં જોઈએ આપણે શું કહેતો છે, સૌથી પહેલાં આપણે જોશું આપણે ગુસાઅ, તો ગુસાઅ કેટલો થાય છે આમાં, તો 2 આમાં પણ છે અને આમાં પણ છે, કોમન છે એટલે 2 થઈ ગયા. બીજું શું છે, તો કે કહેવાય 3 છે, 3 અહીં છે એક વખત, અહીં પણ એક વખત છે એટલે 3 પણ કોમન થઈ ગયા. હવે બાકી જે છે અહીં 3 વખત 2 છે, પરંતુ અહીં છે નહીં, અહીં 3 એક જ વખત છે, અહીં 3 વખત છે એટલે એ પણ છે નહીં, એટલે ગુસાઅ શું થઈ ગયો આપણી પાસે, થઈ ગયો 6 2 3 6. લસાઅ માટે શું કરવાનું છે આપણે, તો લસાઅ માટે જોવાનું છે આપણે કે ભાઈ મેક્સિમમ વખત જે છે એ ઘાત લેવાની છે. હવે 2 છે આમાં પણ છે અને આમાં પણ છે, પણ અહીં 2 કેટલી વખત છે, 4 વખત છે, અહીં 2 એક વખત છે, તો આને આપણે ગણવાના નહીં, જે મેક્સિમમ ઘાત હોય એ લેવાનું, એટલે 2 જે છે કેટલી વખત છે, 4 વખત, એટલે 2 ની 4 ઘાત લખી નાખીએ આપણે અહીંથી, ગુણ્યા 3 અહીં એક વખત છે, અહીં 3 વખત છે, એટલે આ જે 3 વખત મેક્સિમમ વખત છે એ આપણે લેવાનું, એટલે 3 ની 3 ઘાત લઈ લઈએ આપણે, અને ગુણ્યા શું છે આપણી પાસે બીજી એક્સ્ટ્રા રકમ છે, એક્સ્ટ્રા આંકડો છે તે છે 7. ઓકે, આ રીતે લખવાનું છે. હવે શું કરશું આપણે, તો કે લસાઅ બધાનો શોધી લઈએ, તો લસાઅ માટે શું થશે, 2 ની 4 ઘાત, એટલે 2 2 2 4 2 8 2 16. ઓકે, તો શું થશે અહીં, 16, અને 3નો ઘન એટલે 3ના શું થશે, 3 3 9 3 27, એટલે 16 × 27 × 7. ઓકે, હવે જે છે શું કરશો આપણે, તો આપણે બંનેનો બધાનો કરી નાખીએ ગુણાકાર. ઓકે, તો આ બધાનો ગુણાકાર કરશું આપણે, તો હવે જે છે ગુણાકાર ડિટેલ્સમાં નહીં જણાવું અહીં, 3024 જે છે આપણી પાસે આવે છે એનો ગુણાકાર. ઓકે, હવે ડિયર સ્ટુડન્ટ્સ હવે આપણે શું કરવાનું છે આપણે આગળ, તો આગળ ખબર છે આપણને શું કરવાનું છે, તો કે ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર શું થાય છે, બોલો મનમાં શું થાય છે, બંને પૂર્ણાંકોનો ગુણાકાર. ઓકે, વેરી ગુડ. તો હવે જે છે આપણે બંને પૂર્ણાંકોનો ગુણાકાર લખી નાખીએ. હવે જે છે તો ગુસાઅ ગુણ્યા લસાઅ, ગુસાઅ કેટલો છે શું કરશું આપણે, 6 × શું કરશું, 3024 બરાબર બંને પૂર્ણાંકો. બંને પૂર્ણાંકો કયા કયા છે, તો કે 336 અને 54, 336 × 54. ઓકે, હવે જે છે આપણે ગુણાકાર કરી નાખીએ, 3 4 24 × 6, એટલે 6 4 24 નો ચોકડો, વધી પેઢી 2 6 2 12 ને 2, 14 નો ચોકડો, વધી પેઢી 1 6 0 0 અને 1, અને 6 3 18. ઓકે, હવે અહીં જોઈએ આપણે, તો આ બંનેનો આપણે ગુણાકાર કરશું તો પણ સેમ જ થશે, જોઈ લઈએ આપણે, 336 ગુણ્યા
54, બે આંકડા છે 0, 5, 6, 30, વધી પડી 3, 35, 15, 3, 18 આંકડો, વધી પડી 1, 35, 15, 1, 16. હવે અહીંથી 4, 6, 24, વધી પડી 2, 4, 3, 12, 2, 14, 14, વધી પડી 1, 4, 3, 12, 1, 13, ઓકે. હવે જે જોઈ લઈએ 4, 4, 8, 3, 11, 9, 1, વધી પડી 1, 6, 9, 8, 1, ઓકે. તો આનો પણ જવાબ આવી ગયો આપણી પાસે. શું જવાબ આવી ગયો આપણી પાસે? તો 18,144. ઓકે, તો ડિયર સ્ટુડન્ટ, અહીં જોયું આપણે કે ભાઈ અહીં ડાબી બાજુ છે ગુસ્સા અને લસા બંનેનો ગુણાકાર, તે બંનેના પૂર્ણાંકોનો ગુણાકાર બરાબર થાય છે. ઓકે, તો ડિયર સ્ટુડન્ટ્સ, આઈ હોપ કે તમને આ સમજાઈ ગયું હશે. અને જો તમને ના સમજાણું હોય, તમને કોઈ પ્રશ્ન હોય તો તમે મને પૂછી શકો છો. ઓકે ડિયર સ્ટુડન્ટ્સ, અને આપને લાગે કે આપને આ શીખવાથી કંઈ ફાયદો થયો છે, આપને કંઈ વધારે માહિતી મળે છે, તો આપના ડિયર ફ્રેન્ડ્સ સુધી, આપના મિત્રો સુધી, પરિવાર સુધી ખાસ પહોંચાડો, જેથી કરીને તે લોકો પણ આ ચેનલનો લાભ લઈ શકે. ઓકે, થેન્ક યુ વેરી મચ, હેવ અ નાઇસ ડે.